વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ 6 ની અંદર સાયન્સ Ch.3 રેસાથી કાપડ સુધી. તો આના આગળના ધોરણની આગળના વિડીયોની અંદર જોઈ લીધી વણાટ. તો તાતણની બે જુદી જુદી પદ્ધતિઓ છે, વણાટ અને ગૂંથણ. બરોબર છે. તો પ્રવૃત્તિ આપણે એક જોવાની કે જુદી જુદી રંગની કાગળની બે શીટ લો, બંનેમાંથી 3 સેમી એ લંબાઈ તેટલી જ પહોળાઈ ધરાવતો ચોરસ કાપો. હવે બંને શીટને બરાબર છે તો મારે શું કરવાની છે, બંને શીટને પર આકૃતિમાં ઘણી બધી મુજબ શીટ પર રેખાઓ દોરો અને બંને શીટની તૂટક રેખાઓમાંથી કાપી નાખો. એટલે બે તમારે છે તે શીટ લેવાની છે, એમાં તૂટક રેખાઓ દોરી અને શીટને શું કરવાની છે, કાપી નાખવાની રહેશે. બરોબર છે. હવે આ શીટને કાપી અને પછી ઘડી આપવાની છે, વારવાની છે. દર્શાવે આપણે આકૃતિની અંદર તમે જુઓ આ પટ્ટીને વણાટ પછીની ગોઠવણી આપણે છે તૈયાર કરવાની. આવી જ રીતે તાતણના બે જૂથ વડે કાપડ બનાવવામાં આવે છે. જો કે ચોક્કસપણે આપણી કાગળની પટ્ટીઓ કરતાં તાતણા ખૂબ જ પાતળા હોય છે. આ તાતણા છે ખૂબ જ પાતળા હોય છે. કાપડ વણાટ ને શાળ પર કરવામાં આવે છે. કાપડનું વણાટ છે એ શાળ પર કરવામાં આવે છે. વણાટ કાપડનું વણાટ શાળ પર કરવામાં આવે છે. કેના ઉપર કરવામાં આવે છે? શાળ પર કરવામાં આવે છે. હાથથી ચાલે તેવી અથવા વીજળીથી ચાલતી હોય છે. હાથથી ચાલે તેવી અથવા વીજળીથી ચાલે, એટલે આની ઉપર છે તે કામ કરતા હોય છે. ત્યારબાદ છે ગૂંથણ. શું આવશે? ગૂંથણ. બરોબર. ગૂંથણની અંદર શું થાય છે, તમે ક્યારે નોંધ્યું કે સ્વેટર કે કઈ રીતે ગૂંથવામાં આવે છે? ગૂંથવામાં એક જ તાતણાનો ઉપયોગ કાપડ બનાવવા માટે થાય છે. ગૂંથણમાં એક જ તાતણાનો ઉપયોગ ગૂંથણમાં કરવામાં આવે છે. બરોબર છે. એક જ તાતણાનો ઉપયોગ છે તે ગૂંથણમાં કરવામાં આવે છે. મોજાની જોડીમાંથી ક્યારેય તાતરો ખેંચ્યો છે? મોજાની જોડી હોય, મોજાની જોડીમાંથી ક્યારેય તાતણો ખેંચ્યો છે? તેમાંથી તમે ખેંચેલો દોરા પર જુદા જુદા તાતણા ભેગા થતા જોવા મળે છે. આવું તમે ઘણી વાર એક મોજું હોય એમાં એક તાતરો ખેંચ્યો, બાકીના બધા તાતરા છે ભેગા થતા જોવા મળે છે. એટલે કાપડ સતત ઉકળતું જાય છે. મોજા અને ઘણા બીજા કપડાં ગૂંથેલા કાપડમાંથી બને છે. આ તથા મશીન વડે પણ ગૂંથણ કરવામાં આવે છે. કેના વડે ગૂંથણ કરવામાં આવે છે? હાથ કે મશીન વડે ગૂંથણ થાય છે. બરોબર છે. તો આ જ રીતે વણાટ અને ગૂંથણ વિવિધ પ્રકારના કાપડની બનાવટમાં વપરાય છે. આ બે વસ્તુ છે તે વિવિધ પ્રકારની ગૂંથણની કામગીરી માટે વાપરવામાં આવે છે. બરોબર છે. તો આ કાપડનો ઉપયોગ વિવિધ પોશાકો પહેરવા માટે થાય છે. કાપડનો ઉપયોગ શું પહેરવા માટે થાય છે? કાપડ પહેરવા માટે. આ બધા પ્રકારના પોશાકો કાપડની મટીરિયલ એનો ઇતિહાસ છે. બરોબર. તો આપણે એના પછીના લેક્ચરની અંદર જોશું. તો આજે આપણે શું જોયું? તો આ પ્રકારની જે માહિતી હતી, બરોબર, તો રેસાથી કાપડ સુધી તે આજે આપણે સમજીએ. બરોબર છે. તો જોઈએ
કે રેસાથી કાપડ સુધી છે તે જુદી જુદી રીતે આપણે તેનો ઉપયોગ કરતા આવ્યા છીએ અને વધુ પણ અભ્યાસ આને આપણે પછીના નેક્સ્ટ વિડીયોના લેક્ચરની અંદર કરવાનો રહેશે.